આપણે સૌ જાણીએ છીએ કે લીલી હળદર ખાવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે, પરંતુ શું આપ જાણો છો કે લીલી હળદરનું શાક પણ બનાવી શકાય છે? યસ, લીલી હળદરનું શાક. સો ફ્રેન્ડ્સ, આજે અમે આપની સાથે શેર કરશું ઉત્તર ગુજરાત અને રાજસ્થાનના સ્પેશિયલ લીલી હળદરના શાકની રેસીપી. એક વાટકો દહીં, એક વાટકો ખમણેલું લીલું હળદર, વટાણા, એક વાટકો લીલું લસણ, એક વાટકો ઘી, કોથમરી, એક વાટકો ડુંગળી, એક વાટકો ટમેટા, રેડ ચીલી પાવડર, મીઠું અને હળદર. એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે લીલી હળદર જેટલી લીધી હોય એ જ માપમાં દહીં, લીલું લસણ, ઘી, સૂકી ડુંગળી અને ટમાટર એ જ માપમાં લેવાના રહેશે. તો ચાલો સ્ટાર્ટ કરીએ આની પ્રોસિજર. સૌ પ્રથમ ગેસ લો ફ્લેમ પર રાખી એક વાટકો ઘી એડ કરશું. એમાં ઘી બરોબર મેલ્ટ થાય પછી એમાં સૌ પ્રથમ લીલી હળદર જ નાખવાની છે. ઘી મેલ્ટ થઈ ગયું છે. હવે એમાં લીલી હળદર એડ કરી દઈશું સૌથી પહેલા. આને આપણે 3 થી 4 મિનિટ સુધી સતત ચલાવીને શેકવા દેવાનું છે. અને આપણે મીડિયમથી લો ફ્લેમમાં રાખશું. એક વસ્તુનું ધ્યાન રાખજો કે સતત ચલાવવું જોશે, નકર હળદર છે એ ચોટી જશે નીચે. આમાં લીલું હળદર ખમણેલું જ લેવાનું છે, એના કટકા કરીને કે એવી રીતના નહીં, અને આપણે ઝીણું ખમણવાનું જ છે. હવે આપણે આની અંદર લીલું લસણ એડ કરશું એક વાટકો. હવે આમાં સ્વાદ મુજબ વટાણા આપણે એડ કરશું. તમને જો વટાણા વધારે ભાવતા હોય તો આમાં વધારે એડ બી કરી શકો છો. વટાણાનું કોઈ એવું ફિક્સ માપ નથી. હવે આપણે આમાં એક વાટકો સૂકી ડુંગળી એડ કરી દઈશું. આમાં લીલી ડુંગળી નથી લેવાની, સૂકી ડુંગળી જ આપણે લેવાની છે, તાકી એનો ટેસ્ટ છે એ સરસ લાગે આપણને. હવે આ ચડી ગયું છે. આની અંદર આપણે ટમેટા એડ કરી દઈશું. એક વાટકો ટમેટા.
હવે આમાં સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી દઈશું, હળદર અને લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમે તમારી રીતના બી નાખી શકો છો, જેમ તીખું ભાવતું હોય છે ને એવી રીતે. શાક ચડી ગયું છે. હવે આપણે એની અંદર 1 વાટકો દહીં એડ કરી દઈશું. આ શાક એકદમ ડ્રાય નથી બનાવવાનું, લચકા જેવું જ રાખીએ છીએ આપણે. દહીંનું પ્રમાણ તમારે થોડું વધારે રાખવું હોય તો તમે રાખી શકો છો. અને સતત ચલાવતા જ રહેજો, નકર આ શાક ચોટી જશે નીચે. ઘી છૂટું પડવા માંડ્યું છે હવે, એટલે શાક રેડી છે. હવે ગેસ બંધ કરી અને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું આને. તો તૈયાર છે આપણું લીલી હળદરનું શાક, જેને આપણે બાજરાના રોટલા સાથે જ સર્વ કરીએ છીએ. પાપડ, લીલી ડુંગળી, શેકેલું મરચું, ગોળ અને સ્વીટ અથાણું છે અને બટરમિલ્ક. આપણું બટરમિલ્ક વગર તો આપણે ગુજરાતી ડીશ અધૂરી જોઈએ. તો તૈયાર છે આપણું લીલી હળદરનું શાક.